તો આ જે માહોલ છે એ લાલ દરવાજાનો છે. અહીંયા કોઈ ટોપી વેચી રહ્યું છે, કોઈ દિવાળીના ફટાકડા નો સ્ટોર હોય છે, પણ આ ભાઈ જે છે હાથમાં પેલું ખુમચો લઈ, બેન વાયર છે હાથમાં, એક ખુમચો લઈ એને વેચી રહ્યા છે. ભાઈ પોપઅપ ની ખરીદી કેવી છે? સરસ છે, સરસ છે. રોજના કેટલા ખોખા વેચાય છે? 100-200 વેચાઈ જાય છે. અચ્છા, 100-200 વેચાઈ જાય છે, વાહ. અને કેટલા વાગ્યા સુધી તમે અહીંયા આ વેચાણ કરતા હો છો? રાત્રે 10 વાગ્યા સુધી. વાહ, બાકીના દિવસોમાં પણ તમે, અત્યારે તો દિવાળી છે એટલે પોપઅપ વેચો છો, બાકીના દિવસોમાં શું વેચતા હો છો? આ સેફ્ટી પિન વેચે છે અમે. અચ્છા, અત્યારે તમે જોયો કે બાકીના દિવસોમાં આ રીતે અહીંયા સેફ્ટી પિન વેચે છે ભાઈ, અને અત્યારે દિવાળી આવી ગઈ છે એટલે પોપઅપ એટલે કે નાના પેલા જમીનમાં ફેંકો અને મસ્ત ફટાકડો ફૂટે એ પ્રકારની ફટાકડાની આઈટમ વેચી રહ્યા છે. જી, તમે શું લઈને આવ્યા? આ મિરર છે. મિરર હરીશો? હા હરીશો. સારું, વાહ. દિવાળી માટે પેન્ડિંગ રાખ્યું હતું કે દિવાળી આવે એટલે? ના, દિવાળી માટે પેન્ડિંગ હતું વસ્તુ. એટલે ઘરમાં હરીશો તૂટી ગયો કે નવો લેવાનો છે? નવો લેવાનો છે. બીજું શું શું લીધું ભાભી? તમે શું લીધું? ઘડિયાળ છે, સાડી. અચ્છા, બેડશીટ. ઘડિયાળ લીધી, ઓછાળ લીધી, બધું લીધું. જે દિવાળીની જરૂરિયાતમંદ છે એ વસ્તુ તો લેવી જ પડે. બરાબર. આ માહોલ છે ને, તમને કેવું લાગે લાલ દરવાજાનો? બહુ સારું છે અત્યારે તો. દિવાળીનો ટાઈમ છે, પબ્લિક પણ સારી છે, ખરીદી પણ અને વ્યાપારીનો બધું રીતે સારું છે. પહેલી વખત આવ્યો છે કે તમે? દર વર્ષે આવો? દર વર્ષે મારું. દર વર્ષે? દર વર્ષે. લગ્ન પ્રસંગમાં દર વખતે અહીંયા જ ખરીદી. શું લાગે છે આ વખતે દિવાળીમાં? કઈ નવું કે કઈ બદલાવ લાગે છે? હા લાગે છે. શું લાગે? નવીનતામાં જે આ શું છે, ડેકોરેટિવ નું એ બધું છે અત્યારે માહોલ. ડેકોરેટિવ નું બધું નવી નવી વેરાયટી મળે, તોરણ મળે એનું છે. તમે શું કહેશો ભાભી? નાના બાળક થી લઈને મોટા વડીલ સુધી બધી વસ્તુ મળી છે. એક નાના હજુ જન્મતા એ પહેલા પણ વધારે સારું. તો જો આ લોકો નો ઉત્સાહ છે અને હવે ખરીદી પતાવી નાખી કે હજી લેવાના છો? પતી ગઈ. બધું ઘરે કેટલા વાગે પહોંચશો? હવે કલાક થશે. ખેડા ડિસ્ટ્રિક્ટ મારા. ખેડા થી આવો છો? છે ખેડા થી, નવા ગામ. તો પછી જમવાનું આજે અહીંયા આસપાસમાં જ કે ઘરે જઈને બનાવશો? ઘરે જઈ. તો જુઓ લોકોનો ઉત્સાહ જુઓ કે છે. ખેડા થી લોકો અહીંયા ખરીદી કરવા આવે છે અને એમનું કેવું છે કે આ બજાર ની રોનક જે છે, રંગત જે છે એ આખી અલગ હોય છે. અહીંયા કેટલીક વસ્તુ એવી મળે છે કે જેમને ક્યાંય નથી મળતું. સમય સમય બલવાન હે નહીં મનુજ બલવાન, એ આજે સમય બલવાનની વાત છે. અહીંયા છે ઢગલાબંધ ઘડિયાળ પડી છે અને ઘણી બધી ઘડિયાળમાં જાણે ઘણા બધા સમય હોય ત્યારે એ નક્કી કરવું અઘરું થઈ પડતું હોય છે કે ખરેખર કેટલા વાગ્યા છે. એટલે આ જુઓ ભાઈ, એ બતાવીએ કે દિવાળી કી ખરીદારી કા માહોલ કેસા હૈ? અચ્છા હૈ, અચ્છા હૈ, અચ્છા હૈ, અચ્છા હૈ ભાઈ, અચ્છા હૈ. બાકી કે દિનો મેં કિતની ખરીદારી હોતી હૈ ઓર દિવાળી કે દિન મેં યહાં પે કિતની હો રહી હૈ? અચ્છા હૈ ભાઈ, મતલબ કિતને જ્યાદા ગ્રાહક આ રહે હૈ? ગ્રાહક તો અચ્છા જાતા ને, બહુ ગ્રાહક આતે. આપકો રાત કો દેર તક રુકના પડતા હૈ યાર? દેર તક 9 બજે તક બંધ હો જાતે. 9 બજે બંધ હો જાતા હૈ? કરના પડતા હૈ? કરના પડતે. કરના પડતા હૈ. આપકી ઈચ્છા કિતને બજે તક ચાલુ રખને કી હૈ? ગરાગી હોય તો જ્યાદા ટાઈમ રખને. અચ્છા, મતલબ રાત કો 9 બજે તક ગરાગી રહેતી હૈ? રહેતા હૈ. વાહ, બહુ અચ્છા. તો આ ભાઈ નું એવું કેવું છે કે રાત્રે 9 વાગે અંધારું થાય એને, અંધારું તો હમણાં થોડી વારમાં થઈ જશે, પરંતુ તમે જુઓ કે આ દિવાળીમાં આ બજારમાં કેટલીક નવી વસ્તુ આવતી હોય છે અને લેવા માટે માત્ર દરેક કોમના લોકો આવતા હોય છે, કારણ કે એમને પણ ઉત્સાહ હોય છે કે દિવાળી નિમિત્તે બજારમાં અવનવી વસ્તુ આવશે. તો એ અમે ખાસ આ બજારમાં જઈએ, તહેવારની રોનક માણીએ અને ખરીદી કરીએ. આપણી સાથે હા જો આ ભાઈ બોલાવે છે અમને કે તમે આવો, તો અમે એમની પાસે જઈએ. જી બતાઈએ, આપ ક્યા તમે શું વેચી રહ્યા છો? આપણે સોક્સ વેચી રહ્યા છે અહીંયા. મોજા, પગ મોજા? પગ મોજા. હા હા હા, એમાં હમણાં દિવાળીની સીઝન છે એટલે બધું સારું ચાલે છે. અચ્છા, કેટલા દિવસથી માર્કેટ એકદમ ગરમ છે? આ માર્કેટ હમણાં 10 દિવસથી વધારે ગરમ છે અને દિવાળી સુધી 12 તારીખ સુધી રહેવાનું છે.
અચ્છા, અને પછી દિવાળી પછી તમે શું કરશો? દિવાળી પછી આ જ કરવાનું, પણ થોડુંક પબ્લિક ઓછી થઈ જશે, બાકી ધંધો આપણે અહીંયા 12 મહિના ચાલે છે. આ વખતે માર્કેટમાં ગ્રાહક ખરીદારી સારી છે? સારી છે, હમણાં સારું છે. દિવાળી કોઈ એવું કહે છે કે મોંઘવારી બહુ છે એટલે વસ્તુ જાજી નથી ખરીદવી કે ઓછી ખરીદવી? એમાં બાપુ તહેવારમાં તો પબ્લિક એવું ક્યાં સોચે છે, તહેવારમાં જે તહેવાર હોય એ પબ્લિક ખરીદી લે છે, બાળકો માટે લેડીઝો માટે, એટલે ચાલતા જ રહેવાનું. તહેવારનો એક વેપારી તરીકે તમને કેટલો ઉત્સાહ હોય છે? ઉત્સાહ તો રહેવાનું ને, ધંધો છે. ઉત્સાહ કેટલો હોય છે, આનંદ કેટલો હોય? આનંદ આ કરાઈ રહે, આપણે બે પૈસા કમાઈએ એટલે આનંદ થાય આપણને. વાહ વાહ વાહ, બહુ સરસ. ચાલો અમે બી દુઆ કરીએ. તમે દુઆ કરો કે અમારું ચાલે, ઓર બધાનું ચાલે બજારમાં. અચ્છા, અરે બહુ તમે અમારી સાથે રહો, અમે તમારી સાથે છે. ચાલો, તમને દિવાળીની આગોતરી એડવાન્સમાં શુભેચ્છાઓ. જુઓ કે દિવાળીનો જે માહોલ જે છે, વેપારી ખરીદારો દરેકને ઉત્સાહ હોય છે. કોઈ ચપ્પલ લેવા આવ્યું છે, કોઈ ફુગ્ગા લેવા આવ્યું છે, કોઈ કપડાં લેવા આવ્યું છે, કોઈ બેલ્ટ લેવા આવ્યું છે, કોઈ બેસતા વર્ષે સરસ મજાના તૈયાર થઈને સુગંધ રેલાવવા માટેના પરફ્યુમ ખરીદવા આવ્યું છે, કોઈ નાના મોટા ફટાકડા લેવા આવ્યું છે. અને આ બધી વસ્તુઓની 56 વખાર અમદાવાદની આ લાલ દરવાજા બજાર છે. અહીંયા એવું કહેવાય છે કે અહીંયા તમે માગો એ મળશે, અને અહીંયા નહીં મળે એ ક્યાંય નહીં મળે એવું અહીંના વેપારીઓ કહેતા હોય છે. ચશ્માથી લઈને બંગડીથી લઈ અને દરેક વસ્તુઓની અહીંયા રોનક હોય છે. આમ પણ તમે આડા દિવસે આવો, તહેવાર સિવાયના દિવસે આવો, તો પણ આ બજાર એકદમ ધમધમતું હોય છે. પરંતુ તહેવારમાં તો આનો રંગ મેઘધનુષની જેમ ખીલી ઉઠે છે. વેપારી હોય કે લોકો હોય, લોકો પોતાના બાળકોની સાથે આવતા હોય છે અને કુટુંબ સાથે આવતા હોય છે ખરીદી કરવા માટે. થોડા આગે આ જાયંગે. અરે જો, અહીંયા પણ આપણે કેટલાક પરિવારજનો છે તો એમની સાથે વાત કરીએ. કેટલાક લોકો વેપારી જે છે ધીમે ધીમે ઘટાડી રહ્યા છે. અને આ છે 70 ફેણી. જી એક મિનિટ, આપકી દુકાન હે? અચ્છા, આ જુઓ, આ રંગબેરંગી બાળકોના સરસ મજાના પોશાક મળી રહ્યા છે. અને કેટલાક લોકો સાથે આપણે વાત કરી. નમસ્તે કાકા, કેમ છો? સારું છે. આ દિવાળીની ખરીદી માટે આવ્યા છો? હા, ના, અમે લગ્નની ખરીદી. લગ્નની ખરીદી એટલે દિવાળી પછી લગ્ન છે કે? અમારામાં ચાલુ થઈ ગયા મોમેડનમાં. અચ્છા, અરે વાહ, લગ્નની ખરીદી કરવા આવ્યા છો એમ ને? ખરીદી ચાલુ છે કે? ચાલુ છે હવે. અચ્છા, આખું કુટુંબ સાથે આવ્યા છો? હા, બધા સાથે. વાહ, સરસ સરસ. તો જુઓ, દિવાળીની સાથે લગ્નની પણ ખરીદી ચાલી રહી છે. અને કેટલાક બહેનો સાથે આપણે વાત કરીએ. બેન કેમ છો? ખરીદી? ઓહો, ચાદર લઈ લીધી તમે? શું શું લીધું? એ તો કેવો ચાદર લીધી, પણ ઓશિકાના કવર. ઓશિકાના કવર લઈ લીધા. અને હજી બીજું કેટલી વસ્તુઓ ખરીદવાની છે દિવાળીની? ના, હવે બસ બહુ થઈ. અચ્છા, અને ઘરની સફાઈ ને બધું પતી ગયું? હજી ચાલુ છે? પતી ગયું. દિવાળીની બધી ખરીદી થઈ ગઈ? હજી આવવું પડશે એકાદ બે વખત? ના ના, પતી ગયું. અચ્છા, વાહ સરસ. આ વખતે કેવો માહોલ છે? વસ્તુઓ મોંઘી છે કે સસ્તી છે કે ના બરાબર છે? વધારે છે આ વખતે. કઈ વસ્તુ તમને મોંઘી લાગે છે? બધી વસ્તુ મોંઘી છે. અચ્છા, તો તમને કોઈ વસ્તુ પર કાપ મૂક્યો કે દર વખતે લેતા હોય તો આ વખતે થોડી ઓછી લઈએ, દિવાળીમાં મોંઘી છે તો? ના ના, આ વખતે એવું નથી કર્યું. લેવા જેવી જ વસ્તુ લીધી છે, વધારાની કઈ નથી લીધી. અચ્છા, હા, એટલે મોંઘી ભલે હોય પણ તહેવાર તો વર્ષે એક વખત આવે તો આપણે ખરીદવું તો પડે ને. હા, સરસ. તો જુઓ, આ બજાર જે છે એમ તમને દર્શાવી રહ્યા છે. અને કોઈ 70 ફેણી વેચી રહ્યું છે, કોઈ 70 ફેણી વેચી રહ્યું છે. અરે, આ જે ચાચા બોલાય છે. અરે બોલો, કેવો છે માહોલ માર્કેટમાં? સારું છે. દિવાળીને લીધે બજાર ખુલી ગઈ છે કે બજાર જોઈ એવી નથી ખુલી? હા, તો બધા પબ્લિક આવે પણ ખરીદારી આટલી નથી થતી. ખરીદારી એટલી નથી? અમને બાજુવાળા વેપારી તો કહેતા કે બાકીના દિવસો કરતા અત્યારે સારી ખરીદારી છે. હા, તો ભાઈ ભીડ પડે, ખરીદારી એટલી ના થાય, ખાલી જોવામાં જ ભીડ. હજી એક બે દિવસ પછી વધશે ખરીદારી? હા, વધશે વધશે, 100% વધશે.
શું થવું જોઈએ કે જેને લીધે લોકો વધારે ખરીદે, શું થવું જોઈએ, તમને શું લાગે? ખરીદારી કેમ નથી, મોંઘવારી છે, શું કારણ શું છે? તો છે ને બધું, બહુ મોંઘવારી છે. કઈ કઈ બાબતોમાં મોંઘવારી નડી રહી છે? બધી બાબતોમાં નડે ભાઈ, પબ્લિક વધી ગઈ છે એટલા મોંઘવારી નડે. એટલે એમ નહીં, તમે જે માલ ખરીદતા હોય, તમે જથ્થાબંધ માલ ખરીદતા હોય, એ પણ તમને મોંઘો પડે છે અત્યારે? હા, મોંઘું તો પડે ને ભાઈ, બધામાં મોંઘું પડે ભાઈ. તો એમનું કેટલાક વેપારીઓ છે બહુ ખુશ છે, કેટલાક વેપારીઓનું કેવું છે કે મોંઘવારી નડી રહી છે. તો આ હવે અત્યારે આપણી સાથે સોશિયલ મીડિયા પર કોણ કોણ જોડાયેલા છે તો એમને થોડા યાદ કરી લઈએ. અત્યારે આપણી સાથે અસલમ ખાન જે છે ફેસબુક ઉપર છે, રમેશ રાવલ કહે છે કે ગુડ, ભુવન વિસરિયા છે, અફઝલ મિયા નૂર છે, પછી જયદીપ પટેલ છે, ભાવેશ સોંદરવા છે. આ જે મિત્રો જે છે એ ફેસબુક ઉપર આ લાઈવ નિહાળી રહ્યા છે. તમારી કોઈ કમેન્ટ્સ હોય તો એ પણ કહેજો, તો અમે એને સાંકળવા પ્રયાસ કરશું. અને આ લાલ દરવાજાની બજાર છે અને દિવાળીના જે ગણતરીના દિવસો છે, પરંતુ દિવાળીની જે રંગત જે છે, જે રોનક જે છે, એ આ બજારમાં અત્યારે ફૂલે કે ચડીને દેખાઈ રહી છે.